ગુજરાતી જલસો ગુજરાતીઓનું ગૌરવ આપણે અત્યારે ડાલામથો દાઢીવાળો હા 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 એની વાત જો ન કહું મારા પેન્ડમાં ઓતાર આવે છે નવીનભાઈ 2-3 ઓતાર આવે છે એમાંનો એક ઓતાર તમને એમ લાગે કે ગુજરાતી જલસામાં ગુજરાતના મુખ્યમંત્રી આવ્યા તો જ નહીતર નહીં પડકારો ન દેતા ગુજરાતના મુખ્યમંત્રી ગુજરાતના ભવિષ્યનો વિચાર રાજકીય આકાશ પાતાળથી ઉપર ઉઠીને કરવો પડશે મિત્રો ગુજરાતનું ભલું કરવાની પહેરવી ખુરશીઓ તરફ નજર રાખીને નહીં થઈ શકે મિત્રો યાદ રાખજો હું ગુજરાતની ભક્તિમાં લીન છું મિત્રો મને ગુજરાત સિવાય કાંઈ સૂઝતું નથી ગુજરાતનો વિકાસ ગુજરાત મારો આત્મા છે અને ભારત મારો પરમાત્મા છે મિત્રો ગુજરાતનો વિકાસ મને વિકાસ સિવાય કાંઈ સૂઝતું નથી મિત્રો તામિલનાડુમાં અમારા મુખ્યમંત્રીની બધાની બેઠક હતી અને એમાં મને 2-3 પત્રકારોએ પ્રશ્ન પૂછ્યો કે નરેન્દ્રભાઈ તમે તમારા ગુજરાતને મહારાષ્ટ્ર કરતા આગળ ગણો છો કે પાછળ તમે તમારા ગુજરાતને આંધ્ર કરતા આગળ ગણો છો કે પાછળ ત્યારે મેં એને કહ્યું કે ભાઈ મારું ગુજરાત એ મહારાષ્ટ્ર આંધ્ર સાથે હરીફાઈ નથી કરતું મારું ગુજરાત તો સિંગાપુર અને દુબઈ સાથે હરીફાઈ કરી રહ્યું છે મિત્રો ગુજરાતનો વિકાસ એક પત્રકારે મને પ્રશ્ન પૂછ્યો કે નરેન્દ્રભાઈ ભારતની વસ્તી વધી રહી છે અને આ મુદ્દે તમારું શું કહેવાનું છે ત્યારે મેં એને કહ્યું કે ભાઈ આમાં મારું કંઈ યોગદાન નથી ગુજરાતનો વિકાસ આ તો ખાલી હળવી યાદ કરાવી પણ આ વિકાસ હિન્દુસ્તાનની શાન થવા જઈ રહ્યો છે ત્યારે ભાઈ હું મેહારીભાઈ તમને કહું કે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનું એક ગમતું ગીત મહારાષ્ટ્રની ધરતી ઉપર બેઠા છીએ અને જો શિવાજીની યાદ ન કરીએ તો ડાયરો અધૂરો રે બાપ જોરદાર તમને ગડગડાટથી આપ બધા વધાવો શિવાજીના આલડાની એક એક કડી ભમાઉ ગેલ ચાંદલો ને જીજા બાઈ ને આવ્યા બાળ રે એ જીજા બાઈ ને આવ્યા બાળ એ બાળોડા ને માત ચોળે અન ધાણ ડુંગરા ડોલે જ શિવાજી ને નીંદરું નાવે અન માતા જીજાબાઈ ઝુલાવે પેટમાં પોઢીન સાંભળેલી બાળ રામ લખમણ નિર્વા પેટમાં પોઢી સાંભળેલી બાળ રામ લખમણ ની વાત રે શિવા રામ લખમણ નિર્વા માતા દીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ દે માતા જી નમો ગરી ઉડી એ શિવાજી ને નીંદ લુણાવે માતા જી દબાઈ લુણાવે જાગી વેલો આવવા
જીવે